हेलो एवरीवन, हाउ आर यू ऑल? ऑल आर फाइन? ओके, वेरी वेल। चलो हवे આજે આપણે સ્નો શીખીશું। હવે તમારી ચોપડીમાં પાના નંબર 45 ઉપર ખોલો, તમને ત્યાં આપ્યું છે કે શોધો, તો આપણે શું શોધવાનું છે તેના વિશે જોઈએ। તો જુઓ એમાં શું શોધવાનું છે। શું બધા જ પ્રાણીઓ એક સરખી ઝડપે મોટા થાય છે? તો ના, બધા જ પ્રાણીઓ એક સરખી ઝડપે મોટા થતા નથી। દરેકનો વિકાસનો ક્રમ અલગ અલગ હોય છે, બરાબર ને? એટલે કે ના, બધા પ્રાણીઓ એક સરખી ઝડપે મોટા નથી થતા। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિકાસની ચર્ચા કરીએ તો જુઓ અહીંયા તમને મરઘીના વિકાસ વિશે આપ્યું છે કે સૌથી પહેલાં શું હોય છે, ઈંડું હોય છે। ઈંડામાંથી મરઘીનું બચ્ચું જન્મે છે અને તે કેટલા, ત્રણ વીક્સ એટલે કે 3 અઠવાડિયા પછી એક નાનું મરઘીનું બચ્ચું બને છે। ત્યાર પછી 3 મહિનાની અંદર તે એક મોટી મરઘી બને છે। આમ ધીમે ધીમે તેનો વિકાસ થાય છે। એમ વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ રીતે બધા જ પ્રાણીઓ અને પક્ષીઓનો વિકાસ આપણને જોવા મળે છે। અહીંયા તમે જોઈ શકો છો કે બટકનો વિકાસ કેવી રીતે થાય છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે કૂતરાનો વિકાસ જોઈ રહ્યા છો કે સૌથી પહેલાં એક નાનું સરસ મજાનું સુંદર કૂતરાનું બચ્ચું હોય છે, પછી તે ધીમે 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 મોટું થતું જાય છે। હવે મિત્રો, આ છે બિલાડી, બરાબર ને? તો બિલાડી પણ શું કરે છે, બચ્ચાને જન્મ આપે છે। ત્યાર પછી એ બચ્ચું ધીમે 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 મોટું થાય છે। પછી વિદ્યાર્થી મિત્રો, પ્રાણીમાં તમે ઘોડાને પણ જોઈ શકો છો। જો ઘોડાનો પણ વિકાસ ધીમે ધીમે થાય છે। એવી જ રીતે આપણે આપણા માનવનો વિકાસ જોઈએ તો પણ તમે આ તમારી આજુબાજુ જોઈ શકો છો કે સૌથી પહેલાં એક બાળકનો જન્મ થાય છે, પછી તે બેસતા શીખે છે, ચાલતા શીખે છે, પછી તે ધીમે ધીમે આગળ વધે છે। આમ માનવ વૃદ્ધ અવસ્થા સુધી પહોંચે છે। મિત્રો, જોયું ને કે દરેક પ્રાણી અને પક્ષીઓના વિકાસનો ક્રમ અલગ અલગ હોય। હવે તમારે તમારી નોટબુકમાં કોઈ પણ એક પ્રાણી અને તેના બચ્ચાનું ચિત્ર દોરવાનું છે, એટલે કે એક મોટું અને એક નાનું, એનું બચ્ચું કેવું હોય, નાનું હોય। તો હવે ચાલો આપણે આગળ વધીએ। તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ રીતે કોઈ પણ એક પ્રાણી અને તેના બચ્ચાનું ચિત્ર દોરવાનું। હવે જુઓ, તમને એક ચિત્ર આપેલું છે ચોપડીની અંદર। પહેલું છે હાથી, એટલે કે અપ્પુના દાદાજી, બરાબર? પછી બીજું આપ્યું છે ચૂચો ઉંદરના દાદાજી, અને ત્રીજું રાનીના દાદાજી। પહેલા કોના દાદાજી છે? અપ્પુના દાદાજી, પછી ચૂચો ઉંદરના દાદાજી। હવે અપ્પુના દાદાજી કેટલા વર્ષના છે? 95 વર્ષના છે। કેટલા વર્ષના છે? 95 વર્ષના છે। ચૂચો ઉંદરના દાદાજી કેટલા વર્ષના છે? 2 વર્ષના છે। અને રાનીના દાદાજી કેટલા વર્ષના છે? 70 વર્ષના છે। તો હવે મિત્રો, આપણને તો ખબર છે કે ઉંદરનું જીવન બહુ લાંબા સમય સુધી ટકતું નથી, તે માત્ર 1 કે 2 વર્ષ સુધી જ જીવતા રહે છે। એટલે કે ચૂચો ઉંદર જે છે તેના દાદાજી કેટલા વર્ષના છે? 2 વર્ષના છે। હવે આપણને શું કીધું છે કે અપ્પુના દાદાજી રાનીના દાદાજી કરતા કેટલા મોટા છે। હવે કેટલા મોટા છે એટલે આપણે શું કરવું પડે, એમની વચ્ચે કેટલો તફાવત રહેલો છે તે તફાવત શોધવો પડે। અને આપણને ખબર છે કે તફાવત શોધવો એટલે કે શું કરવું, બાદબાકી કરવી, બરાબર ને? તો અપ્પુના દાદાજી અને રાનીના દાદાજી વચ્ચે કેટલો તફાવત છે તે આપણે જોઈએ, આપણે ગણતરી કરીએ। હવે આપણે શું શોધવાનું છે, તફાવત, બરાબર? તફાવત બરાબર કોની વચ્ચેનો, અપ્પુના દાદાજી અને રાનીના દાદાજી। તો અપ્પુના દાદાજીની ઉંમર માઇનસ રાનીના દાદાજીની ઉંમર। હવે અપ્પુના દાદાજીની ઉંમર કેટલી છે? 95 વર્ષ। કેટલી છે? 95 વર્ષ। માઇનસ રાનીના દાદાજીની ઉંમર કેટલી છે? 70 વર્ષ।
હવે આપણે 95 વર્ષમાંથી 70 વર્ષ બાદ કરીએ એટલે કે 95 માઈનસ 70 હવે 5 માંથી 0 બાદ કરીએ તો કેટલા આવશે 5 અને 9 માંથી 7 બાદ કરીએ તો કેટલા આવશે 2 આવશે એટલે આપણને કેટલા વર્ષ મળ્યા 25 વર્ષ એટલે અપુના દાદાજી રાનીના દાદાજી કરતા કેટલા વર્ષ મોટા થયા હા 25 વર્ષ મોટા થયા આપણે આગળ જોઈએ સો ચૂચોના દાદાજી ક્યારે અપુના દાદાજી જેટલા વૃદ્ધ થશે હવે ચૂચોના દાદાજી કેટલા વર્ષના છે 2 વર્ષના અને જે અપુના દાદાજી છે તે કેટલા વર્ષના છે 95 વર્ષના તો શું ચૂચોના દાદાજી 95 વર્ષ જેટલા થશે ના નહીં થશે કેમ નહીં થશે કારણ કે ઉંદરોનું સરેરાશ જે આયુષ્ય છે એમનું તે સરેરાશ જે એ લોકોનું આયુષ્ય છે તે કેટલા 2-3 વર્ષ સુધીનું જ હોય છે ઉંદરો 2-3 વર્ષ સુધી જ જીવી શકે છે એથી વધારે જીવી શકતા નથી આથી ચૂચો ઉંદરના દાદાજી ક્યારે પણ અપુના દાદાજી જેટલા વૃદ્ધ થશે નહીં આગળ જોઈએ ત્રીજો દાખલો ચૂચો ઉંદરના દાદાજી રાનીના દાદાજી કરતા કેટલા નાના છે તો હવે ચૂચો ઉંદરના દાદાજી કેટલા વર્ષના છે 2 વર્ષના અને રાનીના દાદાજી કેટલા વર્ષના છે 70 વર્ષના તો આપણને શું કહે છે કે આ જે ચૂચો ઉંદરના દાદાજી છે તે રાનીના દાદાજી કરતા કેટલા નાના છે એટલે આપણે શું કરીશું બંને વચ્ચે કેટલા વર્ષનો તફાવત છે તે શોધીશું તો ચાલો આપણે શોધીએ બંને વચ્ચેનો તફાવત બરાબર આપણે પહેલા શું લખીશું રાનીના દાદાજીની ઉંમર માઇનસ ચૂચો ઉંદરના દાદાજીની ઉંમર હવે રાનીના દાદાજીની ઉંમર કેટલી છે 70 વર્ષ કેટલી છે 70 વર્ષ માઇનસ ચૂચો ઉંદરના દાદાજીની ઉંમર કેટલી છે 2 વર્ષ હવે આપણે શું કરીશું 70 વર્ષમાંથી 2 વર્ષને બાદ કરીશું એટલે કે 70 માઇનસ 2 હવે 0 માંથી 2 બાદ નહીં થાય એટલે આપણે શું લઈશું 10 કો એટલે બાજુવાળા પાસે એક અંક ઘટી જશે હવે 10 માંથી 2 બાદ કરીશું એટલે 8 અને અહીંયા બેઠા 6 તો આપણો જવાબ આવી ગયો 68 વર્ષ તો રાનીના દાદાજી કરતા ચૂચો ઉંદરના દાદાજી કેટલા વર્ષ નાના થયા 68 વર્ષ નાના થયા મિત્રો તમે પણ તમારા પપ્પા અને તમારા દાદાજી એ બે વચ્ચે કેટલા વર્ષનો ગેપ છે કેટલા વર્ષનો તફાવત છે તમારા પપ્પા અને તમારા પપ્પાના નાના ભાઈ અથવા મોટા ભાઈ વચ્ચે કેટલા વર્ષનો ગેપ છે એટલે કે તફાવત છે તે તમે શોધી શકો છો બરાબર ને તો નવા વિડિયો સાથે આપણે ફરી મળીશું.